મિલનકુમાર હિંમતલાલ જોશી મારું નામ છે। અહીંયા બ્રહ્મ અગ્રણી તરીકે કાર્યરત છું। આદિ જ્યોતિર્લિંગ જેવી રીતના 12 જ્યોતિર્લિંગો ભારતની અંદર પ્રવર્તમાન છે, એનું પ્રથમ જ્યોતિર્લિંગ એટલે આદિ સોમનાથ ભગવાન હજારો વર્ષથી ભગવાન જ્યોતિ સ્વરૂપ જ્યોતિર્લિંગ સ્વરૂપ અહીંયા બિરાજમાન છે। પ્રભાસ ભૂમિ એટલે કે દાદા સોમનાથની ભૂમિ, મા ત્રિવેણીની ભૂમિ, ભગવાન પરશુરામજીની તપોભૂમિ તરીકે પણ આ ભૂમિને ઓળખાય છે। આ આદિ જ્યોતિર્લિંગ સોમનાથજીનું પ્રાગટ્ય દક્ષ પ્રજાપતિના શ્રાપમાંથી ચંદ્રમાજીને મુક્ત કરવા માટે અહીંયા ભગવાન સ્વયંભૂ પ્રગટ થયા હતા। ચંદ્રમાજીને એમના શ્રાપમાંથી ભગવાન સોમેશ્વર સોમનાથ દાદાએ એમને મુક્ત કર્યા અને હજારો વર્ષથી ભગવાન જ્યોતિર્લિંગ સ્વરૂપ અહીં પ્રભાસ ખાતે બિરાજમાન છે। અત્યારે આ જે સ્થાન ઉપર આપણે બેઠા છીએ, ઊભા છીએ, એ જગ્યા એટલે ભગવાન પરશુરામજીની તપોભૂમિ। ભગવાન પરશુરામજીએ પણ પોતાના શ્રાપમાંથી મુક્ત થવા માટે આ ભૂમિ ઉપર એટલે કે આ પ્રભાસ ભૂમિ ઉપર એમણે તપ કર્યું હતું અને એમાંથી પોતે મુક્ત થયા હતા। અહીંયાથી થોડે દૂર આપણે જઈએ ત્યાં 3 નદીઓનો, આમ તો 5 નદીઓનો સંગમ છે, પણ મુખ્ય 3 નદીઓ છે, હિરણ, કપિલા અને સરસ્વતી। હિરણ્યામ, યજની, લંકુ, કપિલા ચ સરસ્વતી, પ્રભાસે, યાદવા, શ્રેષ્ઠા, પંચસ્રોતા, સરસ્વતી, આ 5 નદીઓનો પવિત્ર સંગમ આવેલો છે। અને સંગમ નદીઓનો પણ છે અને નદીઓનો સમુદ્ર સાથેનો પણ એક જ જગ્યાએ સંગમ થતો હોય એવું દુર્લભ સ્થાન અહીંયા ત્રિવેણી સંગમ આવેલું છે। ભગવાન કૃષ્ણ પરમાત્માએ પોતાનું રાજ્ય દ્વારિકાજીમાં પૂર્ણ કરીને પોતાના દેવલોક ગમન માટે કરીને આ જમીનની, આ ભૂમિની પસંદગી કરી હતી। અહીંયાથી થોડે જ દૂર ભગવાન ગીતા મંદિર ખાતેથી પોતાના બ્રધર અનુજ બલદેવજી સાથે ગૌલોકધામ પ્રસ્થાન કર્યું હતું। એટલે આ પ્રભાસની જે ભૂમિ છે, આ જગ્યા એ શ્રાપ મુક્તિની અને મેડિટેશન માટેની, આધ્યાત્મિક ઉર્જા માટેની મહત્ત્વની ભૂમિ છે। અહીંયા આગળ ત્રિવેણી સંગમ ખાતે તમામ પૂર્વજોના શ્રાદ્ધ કર્મ પણ થાય છે। માતા સરસ્વતીનું પણ અહીંયા એક ખૂબ સરસ મજાનું મંદિર આવેલું છે। અહીંયા વડવલ નામના અગ્નિને એમના અભિમાનમાંથી મુક્ત કરી માતા સરસ્વતીજીએ એમને ખૂબ સારા આશીર્વાદ આપ્યા હતા। એટલે આ પ્રભાસની ભૂમિ આ આદિતીર્થ તરીકે ઓળખાય છે। ભગવાન આશુતોષ મહાદેવ, મા ત્રિવેણીજી, પરશુરામજી અને ભગવાન યોગેશ્વર એટલે કે કૃષ્ણ ભગવાનની પણ આ શ્રેષ્ઠ એટલે કે હરિહરની ભૂમિ આપણે જે સૌરાષ્ટ્રની અંદર વખણાય છે, આ હરિહરની ભૂમિ। અસ્તુ, જય સોમનાથ।